जय श्री कृष्ण फ्रेंड्स। गुजरातीओ एटले फरसाणना खूब शौकीन। एमां जो हांडवो, ढोकळा, खमण, थेपला मळी जाय ने सवारमां चा साथे तो एમને तो सवार बनी जती होय छे। आम पण आ बधी वस्तुओ छे ने देश विदेश सुधी मोखरे स्थान पामेली छे। अने हांडवामां आजनी वस्तु कंईक एवी मैं उमेरी छे ने के जो आ रेसिपी जोशो ने तो ચોક્કસ હવે જ્યારે પણ બનાવશો ને તો ઉમેરવાનું ચાલુ કરશો, કેમ કે બાળકો અને માતા માટે ખૂબ ઉપયોગી રેસીપી છે। તો ચાલો શરૂ કરીએ। તો ફોતરાવાળી મગની દાળ મેં મેઝરિંગ કપથી અડધા કપ જેટલી લીધી છે। જો તમારી પાસે મેઝરિંગ કપ ન હોય ને તો ઘરની વાટકીમાં ઉમેરો ને તો પણ અડધી જ વાટકી થાય છે, તમે જોઈ શકો છો। તો આ રીતે મેઝરિંગ કપ ન હોય ને ત્યારે આવી રીતે તમારે લેવાની છે। ફોતરાવાળી દાળ જે ફોતરા વગરની દાળ છે એના કરતાં વધારે ગુણકારી છે। હવે લઈ લેશું લાલ ભાત કે જેને બ્રાઉન રાઈસ કહેતા હોય છે। તેમાં ફાઈબર, પ્રોટીન અને અનેક પોષક તત્વોથી તે ભરપૂર છે। અને રાગી કે જે જુઓ કેલ્શિયમથી તો ભરપૂર છે, સાથે તેમાં આયર્ન, પ્રોટીન, ફાઈબર જેવા તત્વો પુષ્કળ માત્રામાં હોવાથી બાળકો તેમજ માતાઓ માટે અમૂલ્ય છે। અને જો એ પણ મેં 1/3 કપ લીધી છે, વાટકીમાં ઉમેરો ને તો 2 ચમચી અડધી વાટકીમાં ઓછી છે તો એ કહેવાય 1/3 કપ જેટલું। અને 1/8 કપ જેટલું મેં અડદની દાળ લીધી છે અને એને મેં મુઠ્ઠીમાં ઉમેરો તો 1 મુઠ્ઠી થાય છે। તો મેઝરિંગ કપ ન હોય તો આવી રીતે તમારે માપ લઈ લેવાનું છે, એટલે મેં આવી રીતે ઉમેરી છે। તો અડદની દાળ છે તેનાથી હાંડવો છે એકદમ સરસ કેવો પોચો બને છે। 3/4 કપ જેટલી ચણાની દાળ લઈ લેશો, એટલે કે પોણા કપ જેટલી દાળ લેવાની છે। તેમાં પાણી ઉમેરીને તેને 2 વખત ધોઈ લેશો। આ બધું ધોવું ખૂબ જરૂરી છે, કેમ કે દાળ હોય એમાં એક એવો પાવડર ઉમેરવામાં આવે છે કે જેનાથી દાળ છે ને ખરાબ નથી થતી, તો આ પાવડરને કાઢવો જરૂરી છે। 2 વખત ધોઈને મેં સ્વચ્છ કરી લીધી છે। ત્યાર પછી મેં એમાં ગરમ પાણી ઉમેર્યું છે, હુંફાળું ગરમ પાણી ઉમેરી દેશું। ત્યાર પછી તેને ઢાંકીને આપણે 4 થી 5 કલાક માટે સાઈડમાં મૂકી દેવાનો છે। તો 4 થી 5 કલાક થાય એટલે દાળ, ચોખા આ બધું સરસ રીતે તમે જોઈ શકો છો કે આપણે હુંફાળું ગરમ પાણી ઉમેર્યું છે એટલે પલળી જશે। જો વધારે ઠંડીનું વાતાવરણ હોય ને તો એકદમ ગરમ પાણી ઉમેરી દેવાનું છે, અને ઉનાળો હોય તો તમે ઠંડુ પાણી પણ ઉમેરી શકો છો। હવે આ પાણી કાઢવાનું નથી। ત્યાર પછી મિક્સર જારમાં 3 મોટા ચમચા પ્રમાણે આપણે દાળ અને ચોખાનું મિશ્રણ ઉમેરી દેશું। સાથે જ એ જ પાણી 1 ટેબલસ્પૂન જેટલું ઉમેરી દેશું અને 4 ચમચી એકદમ સરસ ખાટું દહીં લેવાનું છે। જુઓ, ખાટું દહીં એકદમ ન હોય ને તો દહીં સાથે અથવા તો ખાટી છાશ સાથે પણ તમે આ બેટરને બનાવી શકો છો। તો હવે સરસ એવું ગ્રાઇન્ડ કરીશું, થોડુંક કણીવાળું રાખીશું, એ એકદમ સ્મૂધ નથી પીસી લેવાનું। તમે જોઈ શકો છો કે આવી રીતે થોડુંક બરછટ રાખવાથી હાંડવો છે ને એનું ટેક્સચર ખૂબ સરસ આવે છે, અને જ્યારે તમે એને ખાઓ છો ને ત્યારે નાની નાની કણી મોઢામાં ખૂબ સરસ લાગે છે। તો આ રીતે થોડુંક બરછટ પીસવાનું છે। તો એને એક આપણે મોટા વાસણમાં ઉમેરી દઈશું અને બધું જ અહીં મેં પીસી લીધું છે। તો હવે આપણે તેનું ટેક્સચર ફરીથી ચેક કરાવવું એકવાર કે જો આવું દાણેદાર રાખજો તો જ હાંડવો ખૂબ સરસ થશે। જો એકદમ લીસું પીસી લેશો ને તો પછી હાંડવો પરફેક્ટ થશે નહીં। તો ખમણ હોય, ઢોકળા હોય કે પછી હાંડવો હોય તેમાં થોડુંક બરછટ પીસવાનું હોય। ઢાંકીને 5 થી 6 કલાક માટે રેસ્ટ આપીએ તો તમે જોઈ શકો છો કે મેં અહીં આખી રાત માટે એટલે કે 6 કલાક માટે રેસ્ટ આપેલો છે। સાંજના ભાગમાં મેં આ બધું પીસ્યું હતું અને આખી રાત મૂક્યું। તમે જોઈ શકો છો કે આથો કેટલો સરસ આવ્યો છે, અને ખાટું દહીં અથવા ખાટી છાશ ઉમેરો તો આવો પરફેક્ટ આથો આવતો હોય છે। તો અહીં નેચરલી રીતે સરસ એવો આથો આવી ગયો છે, એટલે હાંડવામાં મસ્ત મજાની ખટાશ આવશે। અને જો તમારે ખાટિયા ઢોકળા બનાવવા હોય ને તો પણ આ રીતે જ તમે બનાવી શકો છો, એકદમ મસ્ત ખાટા એવા રેડી થશે। તો એ બેટર તમે જોઈ શકો છો કેટલું થીક છે, અને આવી એની કન્સિસ્ટન્સી રાખવાની છે। ત્યાર પછી આપણે આદુ મરચાં ઉમેરી દઈશું। અહીં પ્રિફર કરું છું કે આદુ થોડુંક ચડિયાતું ઉમેરજો, ખૂબ સરસ ટેસ્ટી એવો હાંડવો રેડી થશે। અને જો તાજું મરચું તમે વાટીને ઉમેરો ને તો હાંડવાનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે। અને ચમચી પ્રમાણે જોવો ને તો 3 ચમચી જેટલી અહીં આદુ મરચાંની પેસ્ટ છે। હવે 1/3 કપ જેટલી ઝીણી ઝીણી સમારેલી કોબેજ ઉમેરી દેશું અને અડધા કપ જેટલું ઝીણું સમારેલું ગાજર, સાથે જ 1 મકાઈના મેં દાણા ઉમેરી રહી છું। જો આમાંથી કોઈ પણ સબ્જી તમારી પાસે અવેલેબલ નથી તો એ સ્કીપ કરો તો ચાલે, અને બાળકો અમુક સબ્જી ન ખાતા હોય ને એ તમારે એક્સ્ટ્રા ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો। 1/2 ચમચી જેટલું મીઠું ઉમેરીને તેને મિક્સ કરી દેશું। તો જો હિમોગ્લોબિનની કમી હોય ને તો રાગી ઉપયોગી છે, કેલ્શિયમની ઉણપ હોય, હાડકા નબળા હોય તો રાગી ઉપયોગી છે, વજન ઘટાડવો હોય તો પણ રાગી ઉપયોગી છે, એટલે જરૂર હવે રાગી ઉમેરજો। ત્યાર પછી એક નોનસ્ટિક પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું શીંગ તેલ ગરમ કરીશું, અડધી ચમચી જેટલી રાઈ તતડાવી દઈશું, અને રાઈ તતડી જાય ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરીને અડધી ચમચી જેટલી હળદર પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેશું। અને આ વઘાર છે એને તરત જ જે હાંડવાનું બેટર બનાવ્યું છે તેમાં ઉપરથી રેડી દેશું। સાથે જો તમને કોલેસ્ટ્રોલ હોય
અને જો ડાયાબિટીસના દર્દી હોય તો રાગી આજથી જ ખાવાનું ચાલુ કરી દેજો. અને મેં બ્રાઉન રાઈસ લીધા છે, એ પણ ડાયાબિટીસના દર્દી માટે ખૂબ ઉપયોગી છે. તો આ રીતે બેટર રેડી થઈ ગયું છે. ત્યાર પછી એક નોનસ્ટિક પેન લઈશું, નાનું એવી કડાઈ જેવું. તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી દેશું. તેલ ગરમ થાય છે ને ત્યાં સુધી, જો નાનું પેન છે ને તો આ પ્રમાણે બેટર રહેશે હાંડવાનું. 1.5 કપ જેટલું મેં ઘરની વાટકીથી ઉમેર્યું છે. જો મોટી કડાઈ લેતા હોય તમે તો પછી 2 કપ જેટલું ઉમેરી દેવાનું. એકદમ પરફેક્ટ માપ છે. તો આ રીતે માપ મેં આપ્યું છે એ પ્રમાણે કરશો એટલે પરફેક્ટ થશે હાંડવો. ત્યાર પછી આપણે સોડા અથવા ઈનો ઉમેરી શકીએ છીએ. તો મેં અહીં ઈનો ઉમેર્યું છે, તેનું રિઝલ્ટ વધારે સરસ આવે છે. અને જો સોડા ઉમેરવો હોય ને તો 1/4 ટીસ્પૂનથી પણ ઓછો, એટલે 1/8 ટીસ્પૂન જેટલું ઉમેરજો. 3 ચમચી જેટલું પાણી ઉમેરીને ઈનોને એક્ટિવ કરી લેશું. તો ઈનો છે ને એ ઓછો એક્ટિવ, ઓલો કેવો હોય છે, સ્ટ્રોંગ ઓછો હોય છે સોડા કરતાં, એટલે આખું પાઉં જ ઉમેરતા હોઈએ છીએ. જ્યારે સોડા છે વધારે પ્રમાણમાં કેવો સ્ટ્રોંગ હોય એટલે ઓછો ઉમેરવાનું હોય છે. તો આવું બેટર આપણે બનાવી લીધું છે. ત્યાર પછી તેલ ગરમ થઈ ગયું છે સાઈડમાં, તેમાં 1/2 ચમચી રાઈ તતડાવી લેશું. રાઈ તતડી જાય એટલે સફેદ તલ 1/2 ચમચી ઉમેરી દેશું. 7 થી 8 લીમડાના પાન ઉમેરી દેશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેશું. ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે. ત્યાર પછી જે આપણે બેટર બનાવ્યું છે એ બધું જ બેટર એમાં ઉમેરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે 1/2 કપ પ્રમાણે એકદમ કડાઈના લેવલ પ્રમાણે બેટર આવી ગયું છે. તો એકદમ પરફેક્ટ માપ છે. તમે જોયું તો આ પ્રમાણે તમે બેટરનું માપ લઈ શકો છો. હવે ઢાંકીને એકદમ ધીમા ગેસ પર 6 થી 7 મિનિટ માટે કૂક કરીશું. તો અહીં જુઓ 7 મિનિટ થઈ ગઈ છે, એટલે હાંડવો તમે ઉપરથી અડો તો ક્યાંય પણ તમારી આંગળી સાથે ચોંટશે નહીં, એટલે પરફેક્ટ કૂક થયો છે. અને ત્યાર પછી આપણે તેને પલટાવવાનો છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ છે. એ નોનસ્ટિક પેન છે એટલે એનાથી એકદમ સરસ અલગ થઈ જાય છે. ત્યાર પછી આપણે ફરીથી વઘાર કરવાનો છે. તો 1 ટેબલ સ્પૂન જેટલું ફરીથી સિંગ તેલ ગરમ કરીશું. ત્યાર પછી 1/2 ચમચી જેટલા મેં તલ નાખ્યા છે. જો તમારે રાઈ ઉમેરવી હોય તો રાઈ પણ ઉમેરી શકો છો. તો 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેશું. તેને આ રીતે મિક્સ કરી દેશું. અને જે હાંડવો છે તે ઉપરની બાજુએથી એને ઊંધો પલટાવી લેશું. તમે જોઈ શકો છો કે આ રીતે ઊંધો પલટાવવાનો છે. અને નીચેની બાજુ જે ચડેલો ભાગ છે એને ઉપર આવવા દેશું. હવે ઢાંકીને 5 થી 6 મિનિટ માટે તેને ધીમા ગેસ પર કૂક કરી દેશું. તો જુઓ સાઈડમાં મેં આ જ બેટરની ઇડલી પણ બનાવી છે. તમે જોઈ શકો છો કે હાંડવો ન બનાવવો હોય તો તમે ઇડલી, ઢોકળા બધું જ આ બેટરનું બનાવી શકો છો. પાછળના ભાગમાં કેટલા સરસ તમને એર પોકેટ જોવા મળે છે, કેટલું જાળીદાર દેખાઈ રહી છે. અને અંદરથી પણ એટલી સોફ્ટ અને જાળીદાર બની છે. અને તેમાં પણ મેં ઈનોનો જ ઉપયોગ કર્યો છે અને કેટલી સ્પોન્જી બની છે. તો આ બેટરમાંથી તમે ઢોકળા અને ઇડલી પણ બનાવી શકો છો. તો એકદમ પરફેક્ટ ઇડલી બને છે. સાથે જુઓ 5 મિનિટ થઈ ગઈ છે, એટલે હાંડવો છે બીજી વાર તેને ચડવામાં વાર નથી લાગતી. એટલે પરફેક્ટ જુઓ, ચાકુ છે ક્લીન આવ્યું છે. તો એકદમ પરફેક્ટ હાંડવો અહીં કૂક થઈ ગયો છે. તો આ રીતે એકદમ સરસ બંને બાજુ ક્રિસ્પી થશે અને ખાવામાં તો એટલો મસ્ત લાગશે. અને સવારમાં જો ચા સાથે મળી જાય ને હાંડવો તો એટલો મસ્ત લાગે છે. બંને બાજુ એકદમ સરસ રેડિશ બ્રાઉન કલરનો રેડી થયો છે. પોચો પણ છે, સાથે ઉપરથી ક્રિસ્પી પણ છે. તમે જોઈ શકો છો કે લુકમાં કેટલો સરસ દેખાઈ રહ્યો છે. ખાવામાં પણ એટલો જ ટેસ્ટી છે અને એટલો જ હેલ્ધી પણ છે. તો એક રિક્વેસ્ટ કરું છું ફ્રેન્ડ્સ કે રેસીપી ગમી હોય ને તો વધુમાં વધુ શેર કરો, જેથી બીજાને પણ ઉપયોગી થઈ શકે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું અને રેસીપીની ટ્રાય ચોક્કસ કરજો. અને આવજો. જય શ્રી કૃષ્ણ. રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હવેથી તમે બ્રાઉન રાઈસ અને રાગી ઉમેરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીશું આવી જ એક નવી અને ઉપયોગી રેસીપી સાથે. અને ચોક્કસ આ રેસીપીની ટ્રાય કરજો, ખૂબ મસ્ત બને છે.